છેલ્લી બેન્ચીસે બેસવા વાળા હતા ને ઈ જ પલ્લા કાપી ગયા છે યાર. અરે મોટા 110% સાચી વાત છે. જે છેલ્લી બેન્ચીસે બેસતા ને ઈ ખટારાના ડ્રાઈવરો બન્યા. ઈ હૈદરાબાદ, બેંગ્લોર, મદ્રાસ, આમ સિમલા અઠવાડિયામાં 2-3 હજારના પલ્લા કાપીને પાછા આવે. અને જે પેલી બેન્ચીસે બેસતા ને એ અત્યારે 10,000 માં કારખાનામાં નોકરીએ જાય ભાઈ. ઈ છે આ ખટારાના ડ્રાઈવરોની મોજ. આ મોજ આમાં તો પલ્લા જ કાપવાના હોય ભાઈ ખટારામાં.